પરંતુ કયું દૂધ પીવું જોઈએ? ગાયનું દૂધ સારું છે કે ભેંસનું દૂધ? નમસ્કાર દર્શક મિત્રો, ખબરચે.com માં હું રશ્મિ આપ સૌનું સ્વાગત કરું છું. આપણે નાનપણથી જ સાંભળતા આવ્યા છે કે દૂધ એ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ સારું છે, પરંતુ કયું દૂધ પીવું જોઈએ? ગાયનું દૂધ સારું છે કે ભેંસનું દૂધ? આજે આપણે આ વિષય ઉપર જ વાત કરવાના છીએ. હવે ઘણા બધા લોકો આપણને દૂધ પીવાની સલાહ તો આપે છે, પરંતુ આપણે તો જાણતા જ નથી કે કયા દૂધમાં કેટલું ફેટ છે, અને જો શરીરની જરૂરિયાત કરતા દૂધ વધુ પીવામાં આવે તો આપણા સ્વાસ્થ્યને કેટલું નુકસાન પહોંચાડી શકે. તમે એવું કહેશો કે અત્યાર સુધી તો આપણે એવું જ સાંભળ્યું છે કે દૂધ આપણને ફાયદો આપે છે, પરંતુ એ જાણવું પણ જરૂરી છે કે ગાયનું દૂધ પીવું જોઈએ કે ભેંસનું. હવે ગાયના દૂધની વાત કરીએ તો ગાયના દૂધમાં ઓછું ક્રીમ હોય છે, એટલે કે ચરબી પણ ઓછી હશે, જ્યારે ભેંસના દૂધમાં 7% ચરબી હોય છે અને ગાયના દૂધમાં ફક્ત 3.5%. હવે ભેંસના દૂધમાં 9% જેટલું SNF એટલે સોલિડ નોટ ફેટ હોય, તો વળી ગાયના દૂધમાં 8.5% હોય છે. જે દૂધમાંથી ફેટ સંપૂર્ણપણે દૂર થઈ જશે તેને સ્કીમ્ડ મિલ્ક કહેવાય છે. હવે લોકો આના વિશે એમ માન્યતા ધરાવે છે કે દૂધમાં પોષક તત્વ નથી હોતા. કયા દૂધમાં? તો આવા સ્કીમ્ડ મિલ્કમાં. પરંતુ સ્કીમ્ડ મિલ્કમાં ફેટ બિલકુલ હોતું જ નથી, તેમાં પ્રોટીન, કેલ્શિયમ, વિટામિન જેવા પોષક તત્વો હોય છે. હવે આ વિષય ઉપર આપણા એક્સપર્ટ્સ પણ કંઈક કહે છે, તો ચલો એ પણ જાણી લઈએ. ડૉક્ટર વિજયશ્રી કહે છે કે ગાયના દૂધમાં ચરબી ઓછી હોય. જ્યારે આપણે એવું કહીએ કે ગાયનું દૂધ ભેંસના દૂધ કરતાં પાતળું હોય, એનો સીધો અર્થ એ છે કે ગાયના દૂધમાં પ્રાણીનું પ્રમાણ વધારે છે. તો જો આપણે વજન ઘટાડવું હોય તો આપણે કયું દૂધ પીવું જોઈએ, એ પણ અહીંયા પ્રશ્ન છે. તો વજન ઘટાડનાર વ્યક્તિએ ગાયનું દૂધ પીવું જોઈએ, જે શ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે એમાં A1 અને A2 બંને પ્રોટીન છે. 100 ગ્રામ ગાયના દૂધમાં તમને 113 મિલીગ્રામ કેલ્શિયમ મળે છે અને 61 જેટલી કેલરી પૂરી પાડે છે. હવે આ વિષય ઉપર ડૉક્ટર વિજયશ્રી કહે છે કે ગાયનું દૂધ પીવાથી મેટાબોલિક રેટ વધે છે, એટલા માટે ગાયનું દૂધ પીવું જોઈએ. હવે સૌને ભાવતી એક વાનગી એટલે પનીર. તો જ્યારે આપણે ગાયના દૂધ અને ભેંસના દૂધની વાત કરી રહ્યા છીએ, તો વળી કયા દૂધમાંથી બનતું પનીર આપણા માટે સારું હશે એ પણ જાણીએ. તો પનીર એ શાકાહારી માટે સૌથી પ્રિય વાનગી છે, એમાં પ્રોટીન અને કેલ્શિયમ પણ વધારે હોય. ગાયના દૂધમાંથી બનેલું ચીઝ વધુ સારું મનાય છે, તો ભેંસના દૂધની સરખામણીમાં ઓછી કેલરી અને ચરબી હોય. જો તમે વજન ઘટાડવા માટે પનીરનો ઉપયોગ કરવા ઈચ્છતા હોય તો તમારા માટે ગાયના દૂધમાંથી બનેલું પનીર સર્વશ્રેષ્ઠ ગણાશે. હવે આ વિષય ઉપર ડૉક્ટર વિજયશ્રી, જેઓ ડાયટિશિયન છે, તેઓ એમ પણ જણાવે છે કે ગાય કે ભેંસનું દૂધ ત્યારે જ પચે છે જ્યારે શરીરમાં લેક્ટોઝને પચાવવાની ક્ષમતા હોય. જો ગાયના દૂધમાં ચરબી ઓછી હોય, તેથી આ દૂધ મર્યાદિત માત્રામાં જ પીવું જોઈએ. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો ખબર છે.com.